ત્યાર પછી હવે પોઈન્ટમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કેટલીક ટર્મિનોલોજી વિશે અહીંયા શબ્દ સમજાયા છે. ટર્મિનોલોજી આપણે થોડી ઘણી આગળ ભણી ગયા, હવે થોડીક બીજી ટર્મિનોલોજી સમજવાનો પ્રયત્ન કરીએ. કઈ કઈ ટર્મિનોલોજી છે આની અંદર? તો પહેલામાં પહેલું આપણી પાસે એક જે પોઈન્ટ ભણે એની અંદર સાદા સંકીર્ણ. સાદા સંકીર્ણ કોને કહી શકાય? બીજા નંબરમાં મિશ્ર લિગેન્ડ સંકીર્ણ કોને કહી શકાય? ત્રીજું એક કેન્દ્રીય સંકીર્ણ સંયોજન કોને કહી શકાય? ચોથું બહુકેન્દ્રીય સંકીર્ણ સંયોજન કોને કહી શકાય? પાંચમું સવર્ગ બહુફલકીય રચના કોને કહી શકાય? છઠ્ઠું હોમોલેપ્ટિક અને હિટ્રોલેપ્ટિક સંકીર્ણ કોને કહી શકાય? બરોબર. એ સિવાય આપણે સવર્ગાંક અને ઓક્સિડેશન નંબર આ બધી વસ્તુ તો ભણી ગયા છીએ કે કઈ રીતે શોધાય. હવે જે પોઈન્ટ છે આના ઉપર સમજવાનું. જો સૌથી પહેલો પોઈન્ટ આપેલો છે સાદું સંકીર્ણ કોને કહી શકાય? તો સાદું સંકીર્ણ એટલે એવા પ્રકારનું સંકીર્ણ સંયોજન કે જેમાં ધાતુ આયન સાથે જોડાયેલા બધા જ લિગેન્ડ એક સરખા જ હોય, સમાન જ હોય, તેને સાદા સંકીર્ણ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે સંકીર્ણ સંયોજન છે NiCO4 અથવા 6. બરાબર. તો આ શું કહેવાય? સાદું સંકીર્ણ કહી શકાય. ચલો એ જ પ્રમાણે બીજું ઉદાહરણ લખવું છે CuNH3 4+2 આયન. તો આ પણ એક પ્રકારનું સાદું સંકીર્ણ જ કહેવામાં આવે છે. બીજા નંબરમાં છે મિશ્ર લિગેન્ડ સંકીર્ણ કોને કહી શકાય? તો શબ્દ ઉપરથી ખબર પડી જાય આપણને કે લિગેન્ડ અહીંયા એક કરતાં વધુ જુદા જુદા પ્રકારના જોડાયેલા, જે સંકીર્ણમાં મધ્યસ્થ ધાતુ આયન સાથે એક કરતાં વધુ જુદા જુદા લિગેન્ડ જોડાયેલા હોય તો તેવા સંકીર્ણને મિશ્ર લિગેન્ડ સંકીર્ણ કહેવામાં આવે છે. દાખલા તરીકે એનું જો ઉદાહરણ સમજાવવું હોય તો અહીંયા FeH2O4Cl2 તરીકે સંકીર્ણ મૂકી દો. ચલો એ જ પ્રમાણે કોબાલ્ટની જોડે અહીંયા મૂકી દઉં છું NH3 અને અહીંયા ગોઠવી દઉં છું SO4 ચલો કોબાલ્ટ +3 આયન તરીકે NH3 SO4 -2 તરીકે ટોટલ -4 +3 -4 બાકી રહી ગયા અહીંયા મૂકી દો -1. તો આમાં જુઓ જોડાયેલા લિગેન્ડ અહીંયા અલગ અલગ પ્રકારના છે અને અલગ અલગ પ્રકારના લિગેન્ડ હોય તેને મિશ્ર લિગેન્ડ સંકીર્ણ સંયોજન તરીકે ઓળખવામાં આવતું હોય છે. ત્યાર પછી અહીંયા પણ એક શબ્દ વાપરેલો છે હોમોલેપ્ટિક કોમ્પ્લેક્સ અને હિટ્રોલેપ્ટિક કોમ્પ્લેક્સ કોને કહી શકાય? તો જ્યારે જોડાયેલા લિગેન્ડ એક જ પ્રકારના હોય એને કહેવાય હોમોલેપ્ટિક કોમ્પ્લેક્સ, અને જો જોડાયેલા લિગેન્ડ અલગ અલગ પ્રકારના હોય તેને કહેવાય હિટ્રોલેપ્ટિક કોમ્પ્લેક્સ. મતલબ આ જ પોઈન્ટ સમજાવેલો છે. ચલો ત્યાર પછી એક કેન્દ્રીય સંકીર્ણ સંયોજન. એક કેન્દ્રીય સંકીર્ણ સંયોજન કોને કહી શકાય? તો આપણે જ્યારે પણ બંધારણ બનાવીએ છીએ, દાખલા તરીકે તમને કોઈ કહે કે NiCO4નું બંધારણ બનાવો તો તમે શું કરશો? આ રીતે નિકલ ગોઠવી દેશો. નિકલ ગોઠવ્યા બાદ તમે સમચતુષ્ફલકીય રીતે કાર્બોનિલ લિગેન્ડ આ રીતે ગોઠવશો. જો આ રીતનું આપણું બંધારણ બનાવીશું. તમે બંધારણ એનું બનાવશો ત્યારે કેન્દ્રમાં કોણ છે? ધાતુ પરમાણુ પોતે જ, ધાતુ આયન છે આપેલું. તો આના આધારે તમે કહી શકો એક કેન્દ્રીય સંકીર્ણ કોને કહી શકાય? તો જે સંકીર્ણમાં મધ્યસ્થ ધાતુ આયન તરીકે એક જ ધાતુ આયન હોય એને એક કેન્દ્રીય સંકીર્ણ કહેવામાં આવે છે. અને તમારું આખું ચેપ્ટર મોટા ભાગનું એક કેન્દ્રીય સંકીર્ણ ઉપર જ દર્શાવેલું છે. તો આ જે આપેલા છે બધા જ એક કેન્દ્રીય સંકીર્ણના ઉદાહરણ છે. ત્યાર પછી કીધું છે બહુકેન્દ્રીય સંકીર્ણ સંયોજન. તો જે સંકીર્ણમાં એક કરતાં વધુ ધાતુ આયન જોડાયેલી હોય એને બહુકેન્દ્રીય સંકીર્ણ કહેવામાં આવે. તો સર એવું બહુકેન્દ્રીય સંકીર્ણ કયું? આખી ચોપડીમાં ક્યાંય દેખાય નહીં. ચોપડીમાં તમે નહીં જુઓ, એનું ઉદાહરણ આ રહ્યું જુઓ K2Cr2O7. બરાબર, પોટેશિયમ ડાયક્રોમેટ K2Cr2O7 આપણે અત્યાર સુધી આ રીતે જ લખતા આવ્યા છે K2Cr2O7. એકચ્યુઅલી આ એક કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ છે. તો ક્રોમિયમ ધાતુ અહીંયા 2 આપેલા. એના સિવાય K2 આ એક એક્ઝામ્પલ જસ્ટ હમણાં યાદ રાખો. બરાબર, આપણે બીજા બધા એક્ઝામ્પલની અત્યારે કોઈ એટલી બધી જરૂર નથી, પણ બહુકેન્દ્રીય સંકીર્ણ જ્યારે આપણે તમે બહુકેન્દ્રીય સંકીર્ણ કઈ રીતે શોધી શકો તો એના માટે
કેન્દ્ર એટલે કેન્દ્રિત પરમાણુ સંખ્યા 1 કરતાં વધારે હોવી જરૂરી છે. ચલો ત્યાર પછી કીધું છે સવર્ગ બહુફલકીય રચનાઓ. સવર્ગ બહુફલકીય રચના કોને કહી શકાય? તો આપણે જોઈ ગયા કે લિગેન્ડ જ્યારે જોડાતો હોય, સહસંયોજક બંધ બનાવતો હોય ત્યારે ચોક્કસ દિશાએથી ગોઠવાતો હોય. એ સવર્ગ સહસંયોજક બંધ દિશાકીય ગુણધર્મ ધરાવે અને એ જ્યારે ત્રિપરિમાણમાં ગોઠવાતો હોય ત્યારે ત્રિપરિમાણમાં ચોક્કસ દિશાએથી ગોઠવાતી એક ચોક્કસ પ્રકારની ભૌમિતિક રચનાઓ બનાવે અને એ જ ભૌમિતિક રચનાઓને શું કહેવાય? સવર્ગ બહુફલકીય રચના કહેવામાં. દાખલા તરીકે સપોઝ માની લો કે તમારી પાસે સંકીર્ણ આપેલો છે ml4 પ્રકારનો છે. ml4 પ્રકારનો જો સંકીર્ણ હશે તેમાં મેટલની આજુબાજુ તમે 4 લિગેન્ડ આ રીતના ગોઠવી દો. બરોબર. હવે આ રીતના તમે ગોઠવશો તો તમે જોઈ શકો છો. જુઓ, આ એક પ્રકારની ચોક્કસ ભૌમિતિક રચના બનાવે જેને આપણે નામ આપીએ છીએ સમતલીય સમચોરસ. સમતલીય સમચોરસ રચના બનાવે. તો ml4માં એક આ પ્રકારનું બંધારણ પોસિબલ છે. બીજું બંધારણ મેટલની આજુબાજુ એક સમચતુષ્ફલકીય રચનામાં લિગેન્ડ ગોઠવાયેલો હોય. તો આવું જ્યારે બંધારણ આપેલું હોય ને તમે જ્યારે લિગેન્ડને જોઈન્ટ કરશો આ રીતે તો એક સમચતુષ્ફલકીય રચના બનાવશે. તો બીજું બંધારણ આવે છે સમચતુષ્ફલકીય રચના દર્શાવે. તો ml4માં 2 પ્રકારની ભૌમિતિક રચના મળે. એક સમતલીય સમચોરસ, બીજો સમચતુષ્ફલકીય. ચલો બીજો છે ml5. ml5 પ્રકારનું જો આપેલું તો ml5ની અંદર મેટલની આજુબાજુ 4 લિગેન્ડ, એ 4 લિગેન્ડ દ્વારા બનેલી એક સમતલીય ચોરસ રચના. એ સમતલીય ચોરસ રચનાની ઉપર બીજું એક લિગેન્ડ ગોઠવાશે અને જો એ લિગેન્ડને તમે સમતલમાં રહેલા લિગેન્ડ સાથે જોઈન્ટ કરશો તો એક ટેટ્રાહેડ્રલ બનાવશે. ટેટ્રાહેડ્રન બનાવશે મતલબ એક ચતુષ્ફલક રચના બને. તો અહીંયા સમચોરસ અને ઉપર એક પિરામિડ ટાઈપની રચના બનાવે છે એવું તમે કહી શકો છો અને એટલા માટે આવી રચનાને આપણે સમચોરસ પિરામિડલ રચના તરીકે નામ આપે છે. બીજું પણ બંધારણ આવી શકે છે આમાં. મેટલ છે, મેટલની આજુબાજુ લિગેન્ડ એક ટ્રાયેંગલ બનાવતો હોય આ રીતનું. તો જો આ રીતનો અહીંયા એક પ્રકારનો ટ્રાયેંગલ બનાવે અને એ ટ્રાયેંગલ બન્યા બાદ એની ઉપર અને એની નીચે સરખા અંતરે એક લિગેન્ડ ગોઠવાયેલા. તો એ લિગેન્ડને જો તમે ટ્રાયેંગલના લિગેન્ડ સાથે જોડવાનો પ્રયત્ન કરો તો અહીંયા એક પિરામિડ પ્રકારની રચના બનાવશે. બીજી એક પિરામિડ પ્રકારની રચના અહીંયા પણ બનતી હોય. તો ઉપર પિરામિડ, નીચે પિરામિડ, તો દ્વિપિરામિડલ રચના થઈ. તો આને કહેવાય ત્રિકોણીય દ્વિપિરામિડલ. ત્રિકોણીય દ્વિપિરામિડલ પ્રકારની રચના દર્શાવશે. તો ml5માં તમને આ રીતની સંકીર્ણમાં ભૌમિતિક રચના. ચલો ત્યાર પછી માની લો કે હવે ml6 હોય. મોટા ભાગના જે સંકીર્ણ આપણને સ્થાયી જોવા મળે છે આપણી આજુબાજુ ml4, ml6 પ્રકારના છે. બાકી ml2 છે, ml3 છે, ml4 છે, 5, 6, 7, 8, ઇવન ml12 સુધી પણ જઈ શકે છે. પણ મોટાભાગે ml4, ml6 જ વધુ સ્થાયી સંકીર્ણો જોવા મળતા હોય છે. તો આપણે ml5માં તો જોઈ લીધું. હવે ml6માં પણ બંધારણ જોઈ લઈએ કે ml6માં એનું બંધારણ કેવું થઈ શકે છે. તો મતલબ જો સંકીર્ણ ml6 પ્રકારનું હોય તો 6 લિગેન્ડ જોડાશે. ધાતુ આયન સાથે 4 લિગેન્ડ આ રીતે ગોઠવાશે 90 એંગલ, બરાબર, 90નો ખૂણે ગોઠવાશે અને એના દ્વારા એક સમચોરસ રચના બનાવશે. સમતલીય સમચોરસ રચના. એ સમતલીય સમચોરસ રચનાની ઉપર એક લિગેન્ડ ગોઠવાશે, એ પણ 90 ડિગ્રીથી. નીચે એ રીતે લંબ દિશામાં ગોઠવા, એ પણ 90 ડિગ્રીથી. તો આ રીતના 2 લિગેન્ડ ગોઠવા. હવે એ લિગેન્ડને તમે સમતલના લિગેન્ડ સાથે જોડો તો આમાં જુઓ એક ચતુષ્ફલક રચના ઉપર બનાવશે, એવી નવી ચતુષ્ફલક રચના નીચે પણ બનાવશે. તો આને તમે કહી શકો છો ચતુષ્ફલક વત્તા ચતુષ્ફલક મતલબ અષ્ટફલક. તો મતલબ રચના કેવી થઈ જાય? અષ્ટફલકીય રચના દર્શાવશે. તો તમારે હવે આ ધ્યાન રાખવાનું છે. ml4 હોય તો ml4માં એક સમચતુષ્ફલકીય અને સમતલીય ચોરસ રચના બનાવશે
અને જો ml6 હોય તો એ ઓલવેઝ અષ્ટફલકીય રચના જ દર્શાવે છે. તો આ પ્રકારની જે બધી ભૌમિતિક રચનાઓ જોવા મળે છે એ બધી ભૌમિતિક રચનાઓને જ આપણે અહીંયા સવર્ગ બહુફલકીય રચનાઓ તરીકે નામ આપેલું છે. તો આ બધી ટર્મિનોલોજી આપણે જે અમુક ભણી ગયા હતા, ઓક્સિડેશન નંબર, સવર્ગ કોઓર્ડિનેશન નંબર મતલબ સવર્ગાંક, અને એ સિવાયની જે બધી બાકી હતી એ બધી ટર્મિનોલોજી આપણે લઈ લીધી. તો સાદું સંકીર્ણ કોને કહી શકાય કે જેમાં એક જ પ્રકારના બધા લિગેન્ડ આપેલા હોય, બરાબર. મિશ્ર લિગેન્ડ સંકીર્ણ કોને કહી શકાય તો જેમાં એક કરતાં વધુ જુદા જુદા પ્રકારના લિગેન્ડ જોડાયેલા હોય તેને મિશ્ર લિગેન્ડ સંકીર્ણ સંયોજન કહેવાય. એક કેન્દ્રીય સંકીર્ણ એટલે શું? તો જે લિગેન્ડમાં માત્ર એક જ ધાતુ આયન જોડાયેલી હોય એને એક કેન્દ્રીય સંકીર્ણ કહેવાય. પણ જો ધાતુ આયન એક કરતાં વધુ જોડાયેલી હોય તેને બહુકેન્દ્રીય સંકીર્ણ સંયોજન તરીકે ઓળખવામાં આવતું હોય છે, જેને આપણે K2Cr2 પોટેશિયમ ડાયક્રોમેટનું ઉદાહરણ યાદ રાખવાનું છે. ચલો, ત્યાર પછી આપણે જોયું તો એની અંદર હોમોલેપ્ટિક, હિટ્રોલેપ્ટિક કોને કહી શકાય? તો હોમોલેપ્ટિક એટલે જેમાં લિગેન્ડ એક સરખા જ જોડાયેલા એને હોમોલેપ્ટિક કોમ્પ્લેક્સ કહેવાય. અને હિટ્રોલેપ્ટિક એટલે જુદા જુદા પ્રકારના, હિટ્રો એટલે વિષમ પ્રકારના એટલે અલગ અલગ પ્રકારના લિગેન્ડ જોડાયેલા તેને હિટ્રોલેપ્ટિક કોમ્પ્લેક્સ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રકારનો આ જે પોઈન્ટ હતો એ સંકીર્ણની સ્થિરતા, લિગેન્ડની પ્રબળતા કઈ રીતે સમજાવી શકાય, અને જે અમુક ટર્મિનોલોજી આપણે જે જરૂર હતી, સિમ્પલ કદાચ MCQમાં પૂછે તો શોર્ટ ક્વેશ્ચન, વ્યાખ્યા એવું બધું આવે તો હું નથી માનતો કે લગભગ હોઈ શકે, પણ MCQમાં અમુક ક્વેશ્ચન પૂછાયેલા છે તો જરૂર પડે તો આપણે આના ઉપરથી જવાબ આપી શકીએ છીએ, બરાબર. તો હવે નેક્સ્ટ જે લેક્ચર છે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે જે ભૌમિતિક રચના છે એમાં સંકીર્ણની ભૌમિતિક રચના કયા પ્રકારની હશે, કઈ રીતે તમે શોધી શકો છો, એમાં ડી ઇલેક્ટ્રોન કઈ રીતે આવી શકે છે, એનું સંકરણ શું હશે, JEE નીટ માટે તમે એને ડાયરેક્ટ સીધી શોર્ટકટ મેથડ કઈ રીતે વાપરી શકો છો, આંતરકક્ષીય સંકીર્ણ કોને કહેવાય, બાહ્યકક્ષીય સંકીર્ણ કોને કહેવાય, એ બધું આપણે પોઈન્ટ સમજવાનો છે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ઓકે.